नमस्कार विद्यार्थी मित्रों, धोरण 10 विषय विज्ञान अने टेक्नोलॉजी एनु चेप्टर नंबर 3 धातुओ अने अधातुओ एम आपणे 33मो प्रश्न जोईए छीए। सक्रियता श्रेणीमां टोच पर रहेली धातुओनुं निष्कर्षण समझावो। तो सक्रियता श्रेणीमां टोच उपर रहेली धातुओ खूब ज वधारे सक्रिय होय छे। आ जे सक्रिय धातुओ छे एना संयोजनोनुं कार्बन वडे रिडक्शन करी शकातुं नथी, कारण के आ धातुओनो कार्बन करता ऑक्सिजन प्रत्ये आकर्षण वधु छे। आथी आवी धातुओना निष्कर्षण माटे विद्युत विभाजनीय रिडक्शन पद्धति वपराय छे। सोडियम, मेग्नेशियम, कैल्शियम वगैरे धातुने तेमना पिगाळेला क्लोराइडना विद्युत विभाजन द्वारा मेळवामां आवे छे। विद्युत विभाजन दरमियान धातुओ केथोड एटले के ऋण ध्रुव पासे जमा थाय छे, ज्यारे क्लोरीन वायु एनोड एटले के धन ध्रुव पासे जमा थाय छे। जेम के केथोड एटले ऋण ध्रुव उपर धन आयनों जमा थशे, एटले के Na प्लस प्लस इलेक्ट्रॉन इट गीव्स सोडियम धातु। अने एनोड धन ध्रुव होवाथी क्लोरीन ऋणायन जमा थशे, एटले बे क्लोरीनना अणु भेगा थईने क्लोरीन वायु तरीके मळशे अने बे इलेक्ट्रॉन गुमावशे। अने आ ज रीते एल्युमिनियम ऑक्साइड Al2O3 ना विद्युत विभाजनीय रिडक्शन द्वारा एल्युमिनियम मेळवी शकाय छे। एना पछी जोईए मोस्ट इम्पोर्टंट प्रश्न, धातुओना शुद्धिकरण माटेनी विद्युत विभाजनीय शुद्धिकरण पद्धति समझावो। तो विद्यार्थी मित्रों, काची धातुमांथी मेळवेल धातु अशुद्ध स्वरूपे होय छे અને આ અશુદ્ધ સ્વરૂપે રહેલી ધાતુનું શુદ્ધિકરણ કરવું ફરજિયાત જરૂરી છે। અને વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ એ અશુદ્ધ ધાતુઓના શુદ્ધિકરણ માટે સૌથી વધારે વ્યાપક પ્રમાણમાં વપરાતી પદ્ધતિ છે। કોપર, ઝીંક, ટીન, નિકલ, ચાંદી અને સોના જેવી ધાતુઓને શુદ્ધ કરવા માટે વિદ્યુત વિભાજનીય રિડક્શન કરવામાં આવે છે, અને જેમાં અશુદ્ધ ધાતુના સળિયાનો એનોડ અને શુદ્ધ ધાતુની પાતળી પટ્ટીનો કેથોડ બનાવવામાં આવે છે, અને ધાતુ ક્ષારના દ્રાવણનો વિદ્યુત વિભાજ્ય તરીકે ઉપયોગ કરવામાં આવે છે। આકૃતિ ફરજિયાત આ પ્રશ્નની દોરવી અથવા આ પ્રશ્ન ઇલેક્ટ્રોલાઇટ રિફાઇનિંગ તરીકે પણ પૂછાઈ શકે છે, ઇંગ્લિશમાં પ્રશ્ન પૂછાય તો જો આકૃતિની અંદર કેથોડ તરીકે શુદ્ધ કોપરની પટ્ટી અને એનોડ તરીકે અશુદ્ધ કોપરની પટ્ટી છે। શુદ્ધ કોપર Cu+2 આયનો કેથોડ પર જમા થાય છે અને બંને પટ્ટીઓ વચ્ચે થોડુંક અંતર રાખવાનું છે, અને પાત્રમાં એસિડિક કોપર સલ્ફેટનું દ્રાવણ ભરેલું છે, અને વિદ્યુત પ્રવાહ પસાર કરતા Cu+2 ધનાયનો કેથોડ પર જમા થશે અને છેલ્લે એનોડિક પંખ જે અશુદ્ધિઓ છે એ પાત્રના તળિયે જમા થશે। તો આવી રીતે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનોની ગોઠવણી થશે। આગળ જોઈએ, હવે જો વિદ્યુત વિભાજ્યમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા એનોડમાંથી અશુદ્ધ ધાતુ વિદ્યુત વિભાજ્યમાં ઓગળે છે અને વિદ્યુત વિભાજ્યમાંથી સમતુલ્ય માત્રામાં એટલે કે જેટલા આયનો ઉત્પન્ન થાય છે એટલા બધા શુદ્ધ ધાતુ સ્વરૂપે કેથોડ પર જમા થતા જાય છે। દાખલા તરીકે એનોડ ધન આયન છે,
तो कॉपर तन आयनना अशुद्ध सळिया तरीके लीधु छे, तो विद्युत प्रवाह पसार थशे एटले सीयू प्लस टू आयनों उत्पन्न थशे अने बे इलेक्ट्रॉन मुक्त करशे। अने आ छूटा पड़ेला सीयू प्लस टू ये केथोड ऋण आयन छे ये स्वीकारशे सीयू प्लस टू अने बे इलेक्ट्रॉन पण लई लेशे अने शुद्ध स्वरूपे कॉपर मळशे। आम कुल प्रक्रिया सीयू अशुद्ध स्वरूपे थी शुद्ध स्वरूपे केथोड ऊपर आपने मळशे अने द्राव्य अशुद्धिओ द्रावण में जाए छे। ज्यारे गोल्ड सिल्वर प्लेटिनम जीवी अद्राव्य अशुद्धिओ पात्रना तळिये कादव रूपे जमा थाय छे जेने एनोड पंक कहे छे। तो आ थयो आपणो 34મો प्रश्न, मोस्ट एम्पी प्रश्न। एना पछी क्षारण, तो क्षारणना उदाहरण आपो। तो चांदीनी वस्तुओने हवामां खुल्ली राखता थोड़ा समय बाद ते काळी पड़ी जाए छे। आम थवानुं कारण ए छे कि हवामां सल्फर साथे प्रक्रिया करी सिल्वर सल्फाइड Ag2S नुं स्तर बने छे। बाजूमां चमची आपेली छे। कॉपर हवामां रहेलो भेज एमां कार्बन डायोक्साइड साथे प्रक्रिया करे छे अने धीरे धीरे तेनो चमकदार कथ्थई रंग गुमावे छे अने लीलू स्तर प्राप्त करे छे। अने आ लीलो पदार्थ ई कॉपर कार्बोनेट छे जेनुं अणुसूत्र CuCO3 छे। अने लोखंडने भेजवाळी हवामां लांबो समय खुल्लू राखता તે કથ્થઈ પદાર્થનું સ્તર જામે છે જેને આપણે કાટ કહીએ છીએ। અને લોખંડના કાટનું અણુસૂત્ર Fe2O3 ઇન્ટુ XH2O છે। તો આ થયા ક્ષારણના ઉદાહરણો। એના પછી 36મો પ્રશ્ન, પુસ્તકની ચોપડીમાં 3.14 પરથી પ્રવૃત્તિ આપી છે, એમાંથી સમજાવો કે કેમ કસનળી એમાં રાખેલ લોખંડની ખીલીને કાટ લાગે છે અને કસનળી બી અને સીમાં રાખેલી લોખંડની ખીલીને કાટ લાગતો નથી। તો આકૃતિ પરથી પ્રવૃત્તિ ઉપરથી ખબર પડે કે કસનળી એમાં રાખેલ લોખંડની ખીલી હવા અને પાણી બંનેના સંપર્કમાં હોવાથી કાટ લાગે છે। પરંતુ જ્યારે કસનળી બીમાં લોખંડની ખીલી માત્ર પાણીના સંપર્કમાં છે અને કસનળી સીમાં લોખંડની ખીલી શુષ્ક હવા અને નિર્જળ કેલ્શિયમ ક્લોરાઇડના સંપર્કમાં છે, એટલા માટે કસનળી બી અને સીમાં રાખેલ લોખંડની ખીલી પર કાટ લાગતો નથી। એના પછી 37મો પ્રશ્ન, લોખંડનું ક્ષારણ કેવી રીતે અટકાવી શકાય છે? તો લોખંડનું ક્ષારણ અટકાવવા માટે રંગ કરીને, તેલ લગાવીને, ગ્રીઝ લગાવીને, ગેલ્વેનાઇઝિંગ કરીને, ક્રોમ પ્લેટિંગ કરીને, એનોડીકરણ કરીને અથવા મિશ્ર ધાતુઓ બનાવીને લોખંડનું ક્ષારણ અટકાવી શકાય છે। દાખલા તરીકે સ્ટીલ અને લોખંડને કાટ સામે રક્ષણ આપવા માટે તેમની પર ઝીંકનું પાતળું સ્તર લગાવવાની પદ્ધતિ ગેલ્વેનાઇઝેશન છે। જો ઝીંકનું સ્તર તૂટી જાય તો પણ ગેલ્વેનાઇઝ વસ્તુનું કાટ સામે રક્ષણ થાય છે। તો આ રીતે લોખંડનું ક્ષારણ અટકાવી શકાય છે। 38મો પ્રશ્ન, ટૂંકનોંધ લખો મિશ્ર ધાતુ। તો મિશ્ર ધાતુ બનાવવાથી ધાતુના ઈચ્છિત ગુણધર્મોમાં સુધારા કરી શકાય છે। લોખંડ સૌથી વધુ પ્રમાણમાં ઉપયોગમાં લેવાતી ધાતુ છે, પરંતુ તે ક્યારેય શુદ્ધ અવસ્થામાં વપરાતી નથી। આમ થવાનું કારણ એ છે કે શુદ્ધ લોખંડ ખૂબ નરમ હોય છે
અને ગરમ હોય ત્યારે તન્ય હોય છે, એટલે કે તૂટી જાય છે. પરંતુ જો તેમાં થોડા પ્રમાણમાં કાર્બન એટલે કે 0.05% ઉમેરી દેવામાં આવે તો તે સખત અને મજબૂત બને છે. જ્યારે લોખંડને નિકલ અને ક્રોમિયમ સાથે મિશ્ર કરવામાં આવે તો સ્ટેનલેસ સ્ટીલ મળે છે, અને જે સખત હોય છે અને તેને કાટ લાગતો નથી. આમ લોખંડને બીજા કેટલાક પદાર્થો સાથે, કેટલીક બીજી ધાતુ સાથે મિશ્ર કરવામાં આવે તો તેના ગુણધર્મ બદલાય છે. ટૂંકમાં, કોઈ પણ ધાતુમાં જો કોઈ પદાર્થ એટલે કે ધાતુ કે અધાતુને મિશ્ર કરવામાં આવે તો બનતા પદાર્થના ગુણધર્મો બદલાય છે, જેને મિશ્ર ધાતુ કહે છે. ટૂંકમાં કે ધાતુની અંદર ધાતુ કે અધાતુ મિશ્ર કરતા મળતો પદાર્થ એટલે મિશ્ર ધાતુ. આમ મિશ્ર ધાતુ એ બે કે તેથી વધુ ધાતુઓ અથવા ધાતુઓ અને અધાતુનું સમાંગ મિશ્રણ છે. એના પછી જોઈએ આગળ. મિશ્ર ધાતુ પ્રાથમિક ધાતુને પીગાળીને તેમાં નિશ્ચિત પ્રમાણમાં અન્ય ધાતુ કે અધાતુને ઓગાળીને બનાવવામાં આવે છે, અને ત્યારબાદ તેને ઓરડાના તાપમાને ઠંડી પાડવામાં આવે છે. જો મિશ્ર ધાતુ પૈકી એક ધાતુ મર્ક્યુરી હોય તો તેવી ધાતુને સંરસ અથવા એમાલગમ કહે છે. ઝીંક HG જો બે ભેગું કરવામાં આવે તો એને ઝીંક એમાલગમ કહેવામાં આવે છે. અને મિશ્ર ધાતુની વિદ્યુત વાહકતા અને ગલનબિંદુ શુદ્ધ ધાતુ કરતાં ઓછા હોય છે. દાખલા તરીકે પિત્તળ એટલે કે બ્રાસ કે તાંબુ અને ઝીંકની મિશ્ર ધાતુ છે. બ્રોન્ઝ એ તાંબુ CU અને ટીન SNની મિશ્ર ધાતુ છે, જેમાં બ્રોન્ઝ એ વિદ્યુતનું સારું વાહક નથી, પરંતુ તાંબુ એટલે કે CU એ વિદ્યુતનું સારું વાહક હોવાથી તેનો ઉપયોગ વિદ્યુત પ્રતિપથ બનાવવા થાય છે. સોલ્ડર એ સીસુ એટલે કે PB અને ટીન SNની મિશ્ર ધાતુ છે, જે નીચું ગલનબિંદુ ધરાવે છે, અને સોલ્ડરનો ઉપયોગ વિદ્યુતીય તારનો એકબીજા સાથે વેલ્ડિંગ એટલે કે રેણ કરવા માટે થાય છે. તો આ થયા મિશ્ર ધાતુના ઉપયોગો. એના પછી 39મો પ્રશ્ન. શુદ્ધ સોનું અને 22 કેરેટ સોનાનો શો ફેર છે, અને કયા પ્રકારનું સોનું આભૂષણો બનાવવા માટે વપરાય છે? તો શુદ્ધ સોનું 24 કેરેટનું સોનું છે, જે ખૂબ જ નરમ હોય છે, તેમાંથી આભૂષણો એટલે કે ઘરેણાં બનાવી શકાતા નથી. જ્યારે 22 કેરેટ સોનું એમાં 22% શુદ્ધ સોનું અને 2% એટલે કે 2 ભાગ કોપર અથવા ચાંદીનું મિશ્રણ હોય છે, જે સખત હોય છે. પરિણામે 22 કેરેટ સોનું આભૂષણો બનાવવા માટે એટલે કે દાગીના બનાવવા માટે વપરાય છે. ટૂંકમાં 22 કેરેટ સોનું એટલે 22 ભાગ શુદ્ધ સોનું અને 2 ભાગમાં કોપર અને ચાંદીનું મિશ્રણ. તો આ થયું આપણું 3જું ચેપ્ટર અહીંયા પૂરું, ધાતુ અને અધાતુ. બસ અસ્તુ. અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, અને અમારા નવીનતમ વિડીયો જલ્દી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.